હાય ગાઈસ, વેલકમ ટુ માય ન્યુ બ્લોગ. આજે હું બનાવવાનો છું આટલું બધું ગાઈસ. તો લેટ્સ ગો ગાઈસ. ગાઈસ તો હું તમને આટલા બધા પાર્ટ યુઝ કરી હું તમને આમાંથી કોઈ બી બનાવવાનો. લેટ્સ ગો. પણ હું ગાઈસ હવે આપણે બુક સ્ટાર્ટ કર્યા છીએ. જો પહેલાં આપણે હું બનાવું છું હેલિકોપ્ટર. આ જો હેલિકોપ્ટરના પાર્ટ્સ. જો સ્ટેપ 1 આપણે આટલું જોડવાનું. આ બહુ હાર્ડ ગાઈસ, એટલે સ્ટેપ નંબર હું સ્ટેપ વાઇઝ તમને કરીને બતાવું છું. તમે મારી ચેનલમાં બન્યા રહો. ગાઈસ હું તમને સ્ટેપ વાઇઝ કરીને બતાવું તો તમે ખાલી મારી ચેનલ પર બનાવો. જો આ યુઝ કરી ગાઈસ હું બધા પાર્ટનો યુઝ કરી બનાવવાનો છે. લેટ્સ ગો. પહેલા હું શું બનાવી રહ્યો છું? હેલિકોપ્ટર. પહેલા હું હેલિકોપ્ટર બનાવું છું. હું ના પપ્પા. હેલો ગાઈસ, લેટ્સ ગો. ગાઈસ સારી આપણું એના માટે 2 પીસ આ લેવાના છે. પછી શું લેવાનું છે ભવ્યભાઈ? ગાઈઝ એમાં શું છે કે જે 5 સાઇડ્સના છે ને એ 2 પીસ આ લેવાના છે. ગાઈસ હવે આપણે સ્ટેપનું બનાવવાનું. તો હવે નહીં, પહેલા જે આઈટમ જોઈ લઈએ. પછી 2 પીસ આ ગાઈસ. પછી કાઢું છું. આ તો હાડ આવે ને કડા કડા, એટલે એક એ સ્પેનર છે. સ્પેનર છે. 2 પીસ લીધા. પછી એલ વાળા ક્યાં છે? એલ વાળા એવડા કે ડ્રાઈવર હું જોઈન્ટ એટલે હું થોડી દેર સ્ટોપ કરી છોડ્યો. પછી તમે હું જોઈન્ટ કેમ બતાવો. લેટ્સ ગો. થોડી દેર ઉભા રહેજો. મારા બ્લોગમાં થોડી દેર ઉભા રહી જાઓ. હું સ્ટોપ કરી બતાવું છું. સ્ક્રૂ ટાઈટ કરાવો. એવું ગંધાતું હું તમને બતાવી તો આના સ્ટેપ બાય સ્ટેપ કરવાના. તો પછી મેં સ્ટેપ બાય સ્ટેપ કર્યા છે. આ સ્ટેપ નંબર 1, સ્ટેપ નંબર 2, સ્ટેપ નંબર 3, સ્ટેપ નંબર 4, સ્ટેપ નંબર 5, ફાઇનલ હેલિકોપ્ટર મારું બની ગયું છે. હું તમને બતાવું છું. મેં એસેમ્બલી કરી છે. બધા જ પાર્ટ્સનો યુઝ કરી અને મેં મારું હેલિકોપ્ટર બનાવ્યું છે. આ એક મસ્તન ગેમ છે. ગાઈસ આ ફાઇનલ રિઝલ્ટ્સ છે. જો આ બી ઉપર નીચે થઈ શકે કે એનર્ટ લાગે છે. ગાઈસ સમજે આ રીતે બને ખરે આના હાથે જબ બદલો મોર ટેન્ક બનાવવાનો છું. પેથન ટેન્ક. તો મારો બ્લોગ સારું લાગે અને ગમે તો હું બીજા બ્લોગમાં પેથન. ગાઈસ તમારે હારા લાગે તો નીચે ટેન્ક કન્સ્ટ્રક્શન લખી રહ્યો છે. એમાં હું તમારા ટેન્ક બનાવી બતાવી. બાય બાય, સી યુ, ટાટા, ગુડ બાય.